તો આજે આપણે સીએનસી મશીનમાં G71 ટર્નિંગ ફાનુકમાં ટર્નિંગ સાયકલ શીખીશું. તો એના માટે પહેલા G54 છે એ G90 G95 F02 G54 છે એ ઓફસેટ લેવા માટે G21 છે એ બધામાં પેમેન્ટમાં દર્શાવવા માટે, G90 છે એ આપણે એબ્સોલ્યુટ પ્રોગ્રામિંગ માટે અને G95 F02 ફિટ રેટ. પછી T01 ટૂલ સિલેક્શન માટે, M06 હોમ પોઝિશનમાં ટૂલ સિલેક્ટ થશે. પછી N03 M04 S500. ચક ફેરવવા માટે ક્લોકવાઇઝ કાઉન્ટર ક્લોકવાઇઝ ચક ફેરવશે. M04 કાઉન્ટર ક્લોકવાઇઝ ચક ફેરવવા માટે. પછી આવશે M07 M08 કુલન્ટ માટે. M07 છે એ કુલન્ટ હેડ આવશે અને M08 છે એ ટૂલ માંથી કુલન્ટ પડશે. પછી આવશે આપણે ટૂલને હોમ પોઝિશન લઈ જશું. G28 U0 W0. હવે ટૂલને જોબ પાસે લઈ જશું. G01 X માં મોટો ડાયામીટર છે એનાથી 2 mm ઉપર લઈશું. 0 રેપિડ ટ્રાવર્સમાં બોલાવશું. X માં 82 સુધી અને Z માં 5.0. તો સાયકલ ચડી જાય. N07 હવે સાયકલ ચડશે G71 કર્યા બાદ U ને R. પહેલી લાઈનમાં UR આવશે. U એટલે કે ડેપ્થ ઓફ કટ એટલે કે કટની ઊંડાઈ. એમાં 1 mm રાખશું અને કટ લીધા બાદ કેટલું ટૂલ ઉપર આવે છે એ R માં આવશે. રિટ્રેક્શન એમાં 2 રાખીશું. N08 G71. બીજી લાઈનમાં P U ને W 4 આવશે. એમાં બીજી લાઈનમાં પહેલા P માં આવશે આપણે પ્રોગ્રામ ચાલુ થતા પહેલી લાઈન P માં આવશે અને પ્રોગ્રામ એન્ડિંગ થતા છેલ્લી લાઈન Q માં આવશે. એ છેલ્લે આવશે. પછી U અને W માં આપણે ફિનિશિંગ એલાઉન્સ આવશે. એમાં જોબ બન્યા બાદ કેટલું પ્લસ રહેશે એ આવશે. એમાં અડધો mm 0.5 કાલ. U એટલે X માં પ્લસ રહેશે અને W એટલે Z માં પ્લસ રહેશે. અત્યારે ટૂલને આપણે 0 પોઈન્ટે ટચ કરાવવું છે. હવે આપણે ટૂલને A પોઈન્ટ ઉપર લઈ જઈશું. A પોઈન્ટ ઉપર લઈ જવા માટે X માં 40 નો ડાયા છે એટલે 40. Z માં કોઈ મૂવમેન્ટ નથી.
એક એમાં લઈ જવા બાદ આપણે બીમાં લઈ જઈશું ટૂલને. બીમાં લઈ જવા માટે લંબાઈ છે 10 એટલે z-10. ટૂલ અત્યારે બી પોઈન્ટ ઉપર છે. બી પોઈન્ટ થી પછી સી પોઈન્ટ લઈ જવા માટે G71 લિનિયર ઇન્ટરપોલેશન માટે પછી x માં સાઈડ સી પોઈન્ટ ઉપર અત્યારે ટૂલ છે. સી પોઈન્ટ થી ડી પોઈન્ટ લઈ જવા માટે z માં -30. એબ્સોલ્યુટ પ્રોગ્રામમાં લંબાઈને પ્લસ કરતી જવી પડે 10 ને 20 30. હવે ડી પોઈન્ટ લઈ જવા બાદ સી ઈ પોઈન્ટ ઉપર ઈ પોઈન્ટ ના ડાયમેન્શન માટે x માં 80. પછી આપણે ટૂલને થોડું ઉપર લઈશું. x માં 80 પછી 82. ટૂલને થોડું ઉપર લઈ જવું પડે. હોમ પોઝિશનને લઈ જવું પડે. હોમ પોઝિશનને લઈ જવા માટે G28 U0 W0. હોમ પોઝિશન આપણે P અને Q નું ડાયમેન્શન આપ્યું. P માં પ્રોગ્રામની સ્ટાર્ટિંગ પોઈન્ટ નો નંબર નાખેલો છે 9 અને પ્રોગ્રામ પૂરો થતા એન્ડિંગ લાઈન નો નંબર નાખેલો છે 14. હવે આપણે પહેલા ચકને બંધ કરીશું. M05 ચક બંધ કરવા માટે. પછી કુલન્ટ ચાલુ કર્યું તો એને બંધ કરીશું. M09 પછી પ્રોગ્રામને એન્ડ રિવાઇન્ડ કરવા માટે M30. પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. અમારી G71 કેન્ડ ટર્નિંગ સાયકલ નો ઉપયોગ કરીને પ્રોગ્રામ બનાવેલો. સમજાઈ ગયું હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.